फ्रेंड्स, वेलकम टू माय चैनल टेसेजल रेसिपी। मारी चैनल में तमारू स्वागत है। तो फ्रेंड्स, आज हूँ तमने दही वड़ा बनावता शीखवीश। तो अहींया मैं थोड़ी अड़दनी दाळ लीधी छे। तो एने सौथी पहला मैं एने पीलाळीने मूकी दीधी थी एक नाइट माटे। तो आ रीतनी दाळ थई गई छे आपणी, तमे जोई शको छो ए रीतनी। तो हवे आपणे एने पीसवानी छे। तो एनी जोड़े जोड़े मैं आदू अने मरचा पण लई लीधा छे। तो आपणे पीसी लईशुं एने जोड़े। तो चलो पीसी लईए। हवे आने आपणे पीसी लेवानुं छे सारी रीते। तो एना माटे हूँ एक बाउल में लई लઉં છું, जे आपणे मिक्सरनुं आवे छे बाउल एनी अंदर। तो पीसवा माटे आपणे लई लईशुं आ रीते। ત્યારબાદ આપણે એની અંદર થોડા થોડા મરચાં પણ એડ કરી દઈશું અને આદુ એડ કરી દઈશું। તો આ રીતે એને પીસી લેવાનું છે સારી રીતે। તો આ રીતે મેં લઈ લીધું છે। તો હવે આપણે આને ક્રશ કરી લઈશું, સારી રીતે પીસી લેવાનું છે। તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતનું ક્રશ કરી લેવાનું છે એને સરસ રીતે। તો હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું એને। તો એને એક વાટકામાં કાઢી લઈશું આ રીતે। तो ए ज रीते आपणे बीजा पण आपणे क्रश करी लईशुं सारी रीते। जे बाकी रह्युं छे एने पण सारी रीते क्रश करी लेवानुं छे। तो फ्रेंड्स, मैंने आ रीते फेटी लीधुं छे, सरस रीते फेटी लेवानुं छे। त्यारबाद हवे आपणे एमां स्वाद प्रमाणे मीठुं एड करी दईशुं। एमां मीठुं एड करीशुं स्वाद प्रमाणे। त्यारबाद आपणे एमां थोड़ो सोडो एड करी दईशुं। तो हवे आने आपणे फरी सरस रीते मिक्स करी लेवानुं छे। जे रीते आपणे आ रीते घेट्युं छे ए रीते। फ्रेंड्स, આપણું બેટર તૈયાર છે। તો હવે આપણે બનાવીશું વડા। તો એના માટે આ રીતે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું। તો એમાં આ રીતે નાના નાના નાખીશું। તો આ રીતે આપણે નાના નાના વડા નાખીશું। तो ये रीते આપણે બધા વડા બનાવવાના છે। तो फ्रेंड्स, आ रीतना આપણે એને તળાઈ જવા દેશું વડાને। એને એક પ્લેટમાં કાઢી લઈશું હવે। તો એ રીતે આપણે બીજા પણ તળી લેવાના છે વડાને। તો ફ્રેન્ડ્સ, મેં વડાને આ રીતે તળી લીધા છે। તો હવે આપણે એને પાણીમાં બોળી દેવાના છે થોડી વાર માટે, જેથી વડા છે સરસ રીતે પોચા થઈ જાય। તો ચલો બોળી લઈએ। तो फ्रेंड्स, आ रीते आपणे एने बोળી लईशुं।
તો હવે આપણે પાણીમાં બોળાવી દઈશું સારી રીતે। તો ફ્રેન્ડ્સ આ રીતે આપણે હવે બોળાવી દઈશું વડાને સરસ રીતે। તો ફ્રેન્ડ્સ આપણા વડા છે એ એકદમ પોચા થઈ ગયા છે, તો હવે આપણે એને કાઢી લઈશું એક પ્લેટમાં। તો ફ્રેન્ડ્સ આ રીતે તમે જોઈ શકો છો મેં દહીં વડા લઈ લીધા છે વડા। તો હવે મેં આને સારી રીતે પોચા તો મેં પાણીની અંદરથી કાઢી લીધા છે અને આ રીતે પ્રેસ કરીને હાથમાં એ રીતે કરી લીધા છે, તમે જોઈ શકો છો આ રીતના કરવાના છે। તો હવે આપણે એમાં બીજું જે એડ કરવાનું છે એ એડ કરી લઈશું। તો સૌથી પહેલાં આપણે એમાં દહીં એડ કરીશું। તો હવે આપણે એમાં તમે જોઈ શકો છો આ રીતે આપણે દહીં એડ કરી દેવાનું છે। ત્યારબાદ હવે આપણે એમાં લીલી ચટણી એડ કરીશું। ત્યારબાદ આપણે એમાં ગોળ અને આંબલીની ચટણી એડ કરીશું। તો ફ્રેન્ડ્સ આ રીતે મેં ચટણી એડ કરી દીધી છે। ત્યારબાદ હવે આપણે મરચું એડ કરીશું। લાલ મરચું। ત્યારબાદ હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું આ રીતે। ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણા દહીં વડા તૈયાર છે। તમે જોઈ શકો છો કઈ રીતના બન્યા છે આપણા દહીં વડા। તો ફ્રેન્ડ્સ તમે આને ગરમીમાં એકવાર જરૂરથી ટ્રાય કરજો। તો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ ટેસ્ટ સેજલ રેસીપીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ ફોર વોચિંગ। વિડીયોમાં સરસ દેખાય।